શાકભાજીથી ભરપૂર લસણ ડુંગળીના ઉપયોગ વગર આજ એવી નવી રેસીપી તમારી સાથે શેર થવા જશે જેનો ટેસ્ટ તમને પેટીસથી થોડો અલગ આવવાનો છે, કટલેસથી પણ થોડો અલગ આવવાનો છે અને એટલી ઝડપથી આ વેરાયટી બની જશે કે તમે વારંવાર બનાવશો અને નાના મોટા હર વ્યક્તિને પસંદ પણ આવશે. સાથે એવી સ્પાઇસી અને ચટપટી ચટણી પણ બનાવીશું જે તમને ખાવામાં સ્વાદ વધારી દેશે. તો આવી ટેસ્ટી વેરાયટી બનાવવાની શરૂઆત કરીએ. તો જેમના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધા છે. આ બટેટાને મેં પહેલાં જ બાફીને રાખ્યા હતા જેથી બિલકુલ આ બટેટામાં કોઈ પણ પ્રકારનો પાણીનો ભાગ નથી. જો આ રીતે હું ટચ કરું ને તો પણ હાથમાં બિલકુલ પાણી નથી આવતું, મતલબ પાણી વગરના બાફેલા બટેટાને હવે આપણે આ રીતે હાથથી જ થોડા મોટા થોડા નાના ટુકડામાં મેશ થાય તે રીતે મેશ કરવાના છે. એટલા જ માટે હાથથી મેશ કરજો, મેશરનો ઉપયોગ ના કરતા. તો આ રીતે મેશ થઈ ગયા બાદ હવે મેં અહીંયા 250 ગ્રામ જેટલા દાણાને મિક્સર જારમાં ઉમેરી અને તેનો ભૂકો કરી લીધો હતો. તો અહીંયા મેં કાચા મગફળીના દાણાનો ભૂકો, જેને આપણે માંડવીના દાણાનો પાવડર કહી શકીએ, તે લીધો છે. અને હવે અહીંયા મેં લગભગ 1 કપ જેટલું નાનું નાનું સમારેલું ગાજર લીધું છે. અહીંયા મેં જે શાકભાજીનો ઉપયોગ કર્યો છે તેમાં તમે વધઘટ કરી શકો છો. સાથે મેં અહીંયા અડધા કપ જેટલા બાફેલા વટાણા લીધા છે. જો કે આ વટાણા ફ્રેશ જ છે પરંતુ મેં બાફીને લીધા છે. તમે કાચા વટાણાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે મેં અહીંયા 1 નંગ કેપ્સિકમને પણ નાના નાના ટુકડામાં સમારીને લીધું છે. સાથે જ અહીંયા 3 નંગ મરચાંના નાના ટુકડા કરીને લીધા છે જેથી તીખાશને મેન્ટેન કરી શકાય. અને લગભગ 2 ઇંચ જેટલા આદુના ટુકડાને બિલકુલ નાનું નાનું સમારેલું છે. અને હવે અહીંયા હું 1 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી રહી છું. તમે અહીંયા ચણાનો લોટ લઈ શકો છો, મેંદાનો લોટ લઈ શકો છો, કોર્નફ્લોર લોટ લઈ શકો છો અથવા તમને પસંદ હોય તે લોટ લઈ શકો છો. તમે અહીંયા રવાનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે હું અહીંયા અડધી નાની ચમચી જેટલા તીખા ઉમેરું છું અને 2 મોટી ચમચી જેટલા તલ ઉમેરું છું. તમે મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. સાથે 1.5 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઉં છું અને 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઉં છું અને 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરું છું જેથી કલરફુલ વેરાયટી તૈયાર થાય. અને લગભગ અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે ખટાશમાં 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઉં છું. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો અને વિનેગારનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ દહીંનો ઉપયોગ બિલકુલ ના કરતા. હવે અહીંયા આપણે 1/4 કપ જેટલા લીલા સમારેલા ધાણા ઉમેરીશું અને પછી આ બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ કરીશું. પાણીનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાના કારણ કે આ બધી સબ્જીમાં ભરપૂર પાણી છે. તો આ રીતે આપણું મિશ્રણ બાઇન્ડિંગ થાય તેવું તૈયાર થઈ ગયું છે. તો સાઈડ ઉપર રાખી દઈશું અને તૈયાર કરીશું ચટપટી ચટણી. તો જેમના માટે મેં અહીંયા 4 નંગ જેટલા ટમેટા લીધા છે અને ઉપરથી આ રીતે દાંડીનો ભાગ હટાવી દીધો છે. સાથે અહીંયા 30 થી 32 કળી લસણની લીધી છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. સાથે જ અહીંયા 2 નંગ જેટલી ડુંગળી પણ ઉમેરી દઉં છું. તમે અહીંયા લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો. આપણે વેરાયટીમાં ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, લસણનો ઉપયોગ નથી કર્યો, પરંતુ ચટણીમાં હું લસણ ડુંગળીનો ઉપયોગ કરી રહી છું. તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા 2 સૂકા લાલ મરચાં જે કાશ્મીરી છે, તીખા નથી, તો ઉમેરી દઉં છું અને 4 ચમચી જેટલા કાચા મગફળીના દાણા ઉમેરી દઉં છું અને ઉપરથી 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી હવે આ બધી જ વસ્તુને ગેસ ઉપર મૂકીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ બધી જ વસ્તુ નરમ થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો લગભગ 3-4 મિનિટની અંદર જ આ બધી વસ્તુ નરમ થઈ ગઈ છે, ઉકળવા પણ લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ આપણી સામગ્રીઓને આપણે નીચે ઉતારી લેશું.
અને આપણા ટમેટાં છે તે બફાઈ જશે તો આરામથી ટમેટામાંથી છાલ નીકળવા લાગશે. તો આપણે આ ટમેટાની છાલ અલગ કરી લેશું. અને આ આપણા ટમેટાની છાલ અલગ કરી મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને બીજી બધી જ સામગ્રી છે તેને પાણીથી અલગ કરી અને મિક્સર જારમાં ઉમેરીશું. આપણે પાણી મિક્સર જારમાં ઉમેરવાનું નથી. તો હવે આ બધી જ વસ્તુઓ છે તે ઉમેરાઈ ગઈ છે. તો સ્વાદ પ્રમાણે અથવા 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું અને 2 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જેથી આપણી ચટણી તીખી ના થાય પરંતુ કલરફુલ તૈયાર થાય. અને 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુ બરાબર પીસી લેશું. તો તૈયાર છે આપણી ચટપટી અને ખૂબ જ મજા આવે આજની વેરાયટી સાથે ખાવામાં તેવી ચટણી તૈયાર છે. તો આપણે આ ચટણીને આપણે સર્વિંગ બોલમાં ટ્રાન્સફર કરી લેશું અને તમે કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો જેમના માટે આપણે જે બેઝ તૈયાર કર્યું છે ને તે બેઝમાંથી થોડું બેઝ હાથમાં લેશું અને એકદમ સરસ મજાનો ગોળ ગોળ રાઉન્ડ શેપ આપી દઈશું. નાનો મોટો તમારી પસંદ અનુસાર તમે શેપ આપી શકો છો. છે ને પરફેક્ટ. તો હવે આ શેપને આપણે ગોળ કર્યા બાદ આપણે ઉપરનું લેયર્સ ક્રિસ્પી કરવા માટે કોર્નફ્લોર લોટમાં આપણે આ રીતે રોળી દઈશું. અને આ કોટિંગવાળું લેયર્સ છે તે તળાતા ઉપર ક્રિસ્પી અને ઓઇલ ફ્રી તૈયાર થાય છે. તો ખાવામાં ખૂબ મજા આવે છે. તો મેં આ રીતે કોર્નફ્લોરનું લેયર્સ તૈયાર કર્યું છે. તમે અહીંયા મેંદાનો ઉપયોગ કરી શકો છો, ચોખાના લોટનો ઉપયોગ કરી શકો છો અથવા રવાનો ઉપયોગ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણી આજની આ વેરાયટી. આ વેરાયટીનું નામ મને જરૂર કોમેન્ટ બોક્સમાં આપજો મિત્રો. તો હવે આપણે તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ થવા માટે રાખ્યું છે. તેલને મીડિયમ જ ગરમ કરવાનું છે. તેલ મીડિયમ ગરમ થાય ત્યારે મીડિયમ ગેસની ફ્લેમ પર જેટલી સમાય એટલી આ વેરાયટી કડાઈમાં ઉમેરતા જશું અને તળીશું. જો આપણે ઠંડા તેલમાં આ વેરાયટીને તળીશું તો આ વેરાયટી તેલ પી જશે અને બહુ ગરમ તેલમાં તળીશું તો વેરાયટી લાલ થઈ જશે. તો મીડિયમ ગરમ તેલમાં આપણે જેટલી સમાય તેટલી એ વેરાયટી ઉમેરી અને જ્યાં સુધી ઉપર લાઇટ ગોલ્ડન કલર આવી ના જાય અને થોડું ઉપરનું લેયર્સ ક્રિસ્પી દેખાવા ના લાગે ત્યાં સુધી આ રીતે થોડી વાર ચમચો ચલાવતા જશું અને ફ્રાય કરીશું. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં હવે આપણા તેલમાં બબલ્સ થોડા ઓછા થઈ ગયા હોય તેવું દેખાય છે. તો હું એકાદ વેરાયટી તમને નજીકથી બતાવું તો તમને સમજાઈ જશે કે વેરાયટી ઓઇલ ફ્રી અને લાઇટ ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે તેલમાંથી બહાર કાઢી લેશું. તો આ રીતે તમે પણ વેરાયટી જરૂર ટ્રાય કરજો. ઉપરથી ક્રિસ્પી થશે, ખાવામાં સોફ્ટ રહેશે અને ખસ્તા અને ફરસી પણ રહેશે. જો તમે અવાજ સાંભળો, સાંભળ્યો ને અવાજ? છે ને બિલકુલ ક્રિસ્પી. તો આટલી ક્રિસ્પી હોવા છતાં બિલકુલ દાંત વગરના માણસ પણ ખાઈ શકે તેવી બિલકુલ નરમ પણ થશે. જો તમે જોઈ શકો છો આરામથી કટ થઈ ગઈ, મતલબ એક લેયર્સ જેવું તૈયાર થઈ ગયું છે. તો આપણે બનાવેલી ચટપટી ચટણી અને દહીં સાથે આ વેરાયટીને સર્વ કરજો. ખૂબ મજા આવશે. બાળકોના લંચ બોક્સમાં કે હસબન્ડના ટિફિન બોક્સમાં પણ આપી શકાય તેવી આજની આ વેરાયટી છે. જરૂર ટ્રાય કરવા જેવી છે. ટ્રાય કરો તો તમને કેવી લાગી એ ફીડબેક મને નામ સાથે જરૂર આપજો. બહુ જલ્દી મળીશું એક નવી જ વેરાયટી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હંમેશા ખુશ રહેજો, હસતા રહેજો. ટેક કેર એન્ડ બાય બાય.